ગીર સોમનાથના ડોક્ટર અતુલ ચગ આપઘાત કેસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે. રાજેશ ચુડાસમાના પિતા નારણ ચુડાસમા વિરુદ્ધ પણ એફઆઈઆર કરવામાં આવી છે. ડોક્ટર અતુલ ચગના પુત્રની ફરિયાદના આધારે આ ગુનો નોંધાયો છે. સુસાઇડ નોટમાં રાજેશ ચુડાસમાના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તો ખૂબ જ ચર્ચિત ડોક્ટર અતુલ ચગ આપઘાતનો જે કેસ છે ને ત્યારબાદ સતત સાંસદ પર જે આરોપો કરવામાં આવ્યા હતા. સંવાદદાતા કૌશલ અમારી સાથે જોડાઈ ગયા છે. કૌશલ, ખૂબ જ લાંબા સમયગાળો વીતી ગયો અતુલ ચગના આપઘાત બાદ. પુત્રએ અનેક રજૂઆતો કરી હતી ને હવે ત્યારબાદ એફઆઈઆર કરવામાં આવી છે. શું વિગતો હાલ? જી દીક્ષિતા, વાત કરવામાં આવે તો ગીર સોમનાથ જિલ્લાની અંદર વડા મથક વેરાવળની અંદર ખૂબ જ ખ્યાતનામ ડોક્ટર અતુલ ચગે જ્યારે 12 ફેબ્રુઆરીના રોજ આત્મહત્યા કરી હતી ત્યારે જે ચોંકાવનારો ખુલાસો એક સુસાઇડ નોટ હાથમાં આવી હતી. આ સુસાઇડ નોટ તેમના અક્ષરો છે કે કેમ તે પોલીસ દ્વારા એફએસએલમાં મોકલવામાં આવી હતી. ત્યારથી જ અતુલ ચગના પુત્ર અને અતુલ ચગ સાથે જેટલા લોકો સંકળાયેલા છે તે તમામ લોકો જૂનાગઢ અને ગીર સોમનાથના સંયુક્ત સાંસદ રાજેશ ચુડાસમા સામે આંગળી ચીંધી રહ્યા હતા કે તેઓનો આ સુસાઇડની અંદર કોઈ રોલ છે. ત્યારે જે આ હાઈકોર્ટ સુધી મામલો પહોંચ્યો હતો, કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ એક તરફ દાખલ કરવાનો પ્રયત્ન કરાયો હતો તેમના પુત્ર દ્વારા પોલીસ સમક્ષ કે પોલીસ આ કેસ નિષ્ક્રિયતાથી લઈ રહી છે, ત્યારે આજરોજ 2 થી 3 માસનો સમય વીતી ગયા બાદ અચાનક પોલીસ દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવે છે. અને આ એફઆઈઆરની અંદર નારણભાઈ ચુડાસમા અને સાંસદ રાજેશભાઈ ચુડાસમાના નામનો ઉલ્લેખ કરાય છે. સાથે એ પણ સ્પષ્ટતા કરવામાં આવી છે કે બંને જે આરોપી છે સાંસદ અને તેમના જે રિલેટિવ તે બંને દ્વારા 1.5 કરોડ રૂપિયા છે તે ધંધાના વિકાસ માટે લેવામાં આવ્યા હતા અને આ પૈસા પરત કરવાની ના પાડવામાં આવી હતી. તેને કારણે હત્યાની પણ એક જે ધમકી આપવામાં આવી છે તેમ અતુલ ચકના પુત્ર છે તે જણાવી રહ્યા છે. અને આ આખો મામલો છે તે પોલીસના સમક્ષ જ્યારે ગયો છે ત્યારે પોલીસે 3 મહિને ખરી પરંતુ એફઆઈઆર નોંધી છે. અને હાલ જે અતુલ ચકનો પરિવાર છે તે પણ ઉત્સાહની અંદર છે કે તેઓ અત્યારે હવે ન્યાય માટે લડત લડવા માંગે છે. અને સાંસદ તરફથી હજુ સુધી કોઈ ઓફિશિયલ પ્રતિક્રિયા નથી આપવામાં આવી. બિલકુલ આભાર કૌશલ સમગ્ર વિગત બદલ. તો જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા વિરુદ્ધ આ કાલે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે.